બદલાતા સમયની સાથે બધાએ નવી ટેકનોલોજીને ઝડપથી અપનાવી લીધી છે. આજે આપણા લગભગ દરેક કામમાં ક્યાંક ને ક્યાંક કમ્પ્યુટર તેમજ ઇન્ટરનેટની જરૂર પડે જ છે. બેંકના કામકાજ, પૈસાની લેવડ દેવડ, નવી વસ્તુની ખરીદી કે વેચાણ વગેરે જેવી રોજિંદી જરૂરિયાત હવે ઇન્ટરનેટની મદદથી પળભરમાં પૂરી થઈ જાય છે. આ નવી ટેકનોલોજીના ઘણા ફાયદા છે, પણ જો સાવચેતી ના રાખવામાં આવે તો આ ટેકનોલોજી એટલી જ જોખમી પણ છે. ઇન્ટરનેટ અને કમ્પ્યુટરનો જેટલો સદુપયોગ થાય છે એટલો જ તેનો દુરુપયોગ પણ થઈ શકે છે. આવો જોઈએ. આ છે પ્રકાશભાઈ. તેઓ ઓફિસમાં પોતાનું કામ કરી રહ્યા છે અને અચાનક તેમના કમ્પ્યુટરમાં એક ઈમેલ આવે છે. આ છે રોહન. એણે નોકરી માટે ઇન્ટરનેટ પર ઘણી જગ્યાએ અપ્લાય કર્યું છે અને અચાનક તેને એક ફોન આવે છે. આ છે પ્રીતિ. પોતાને મનગમતો પતિ મળે એ માટે એણે મેટ્રિમોનિયલ સાઇટ્સ પર પોતાની પ્રોફાઇલ બનાવી છે. એ દરમિયાન તેને એક છોકરા સાથે સંપર્ક થાય છે. અહીંયા સુધી બધું જ બરાબર છે, પણ મૂળ વાત હવે શરૂ થાય છે. પ્રકાશભાઈને જે ઈમેલ આવ્યો છે જેમાં તેમના કોઈ ક્લાયન્ટ પોતાનો અકાઉન્ટ નંબર ચેન્જ થઈ ગયો છે તેમ કહે છે અને પૈસા ટ્રાન્સફર કરવાનું કહે છે. પ્રકાશભાઈ તરત જ એક મોટી રકમ ટ્રાન્સફર કરે છે. રોહનને ફોન પર એવું જણાવવામાં આવે છે કે તેને મલ્ટીનેશનલ કંપનીમાં ખૂબ જ સારા પગારની નોકરી મળી છે અને જેની ફોર્માલિટીઝ પૂરી કરવા અમુક રકમ જમા કરવાની કહે છે. રોહન તરત જ પૈસા જમા કરાવી દે છે. પ્રીતિને મેટ્રિમોનિયલ સાઇટ્સ પર એક વિદેશમાં સેટલ અને સારા પગારવાળા વ્યક્તિ સાથે ફ્રેન્ડશિપ થઈ, વાત આગળ વધી અને લગ્ન સુધી પહોંચી. છોકરો તેને મળવા શહેરમાં આવ્યો. બંને મળે છે અને સાથે સમય પસાર કરે છે. અને અચાનક છોકરો કહે છે, પ્રોબ્લેમ થઈ ગયો છે અને પૈસાની જરૂર પડી છે, ઘરે આવીને આપી દઈશ, એવું કહી પૈસા માંગ્યા. પ્રીતિએ તરત પૈસા આપી દીધા. આ ત્રણેયને બહુ પછીથી ખબર પડી કે તેઓ એક ગુનાનો શિકાર બન્યા છે, સાયબર ક્રાઇમ. વધતી જતી ટેકનોલોજીએ આ ગુનાઓને જન્મ આપ્યો છે, જેમાં રોજબરોજ મારા તમારા જેવા લાખો લોકો કાં તો લલચાય છે અથવા તો છેતરાય છે અને આ ગુનાનો ભોગ બને છે. વર્ષોથી સાથે બિઝનેસ કરનાર ક્લાયન્ટ ઈમેલ કરે કે ફોન કરીને પર્સનલી તમને જાણ કરે. તમે જરા વિચારો, કોઈ મોટી કંપની તમને જોબ આપવા પૈસા ક્યારે માંગે? કોઈ લાખો રૂપિયા કમાતા વ્યક્તિને પૈસાની જરૂર પડે અને એણે તમારી જોડે માંગવા પડે, જેને તમે જોયો પણ નથી તેની વાત પર વિશ્વાસ કરાય? તમારો પિન નંબર બોલો. 1988. લો, થઈ ગયું ચાલુ. એટીએમ કાર્ડ તેમજ પૈસાના વ્યવહાર માટેના પાસવર્ડ કોઈ પણ સંજોગોમાં કોઈને કહેવા નહીં. ઘણીવાર એટીએમ સેન્ટરમાં સીસીટીવી કેમેરા લાગેલા હોય છે, પણ તે સામેની બાજુએ ના હોય ને તમારા માથા પર લાગેલા હોય છે, જેનાથી તમારો પાસવર્ડ કોપી થવાની સંભાવના રહેલી છે. આવા કેમેરા દેખાય ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો. તમે જ્યારે પણ પૈસા ઉપાડવા જાઓ ત્યારે ખાસ ચેક કરો કે મશીન સાથે ચેડા તો નથી થયેલાને. જો એમ જણાય તો તાત્કાલિક બેંક અથવા પોલીસને જાણ કરો.
ઘણીવાર એટીએમ મશીનમાં કાર્ડ સ્વાઇપ કરવાની જગ્યાએ કાર્ડ રીડર મૂકીને તમારી ઇન્ફોર્મેશનની ચોરી થાય છે અને પછીથી એ માહિતીનો ઉપયોગ કરી તમારા અકાઉન્ટમાંથી પૈસાની ચોરી થાય છે. માટે એટીએમ કાર્ડથી પૈસા ઉપાડતા પહેલા સાવધાની રાખો. આપણે ઘણીવાર વિચાર્યા વગર પગલું ભરી લઈએ છીએ અને મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ અને આપણી આ જ વાતનો ફાયદો ઉઠાવીને કમ્પ્યુટર તેમજ ઇન્ટરનેટના જાણકાર લોકો લોભામણી ઓફર આપીને કે ટેકનોલોજી સાથે ચેડા કરીને આપણને છેતરે છે. આજે દરેક જણ સ્માર્ટફોન, લેપટોપ અને આઈપેડ કે ટેબ્લેટ જેવા ગેજેટ્સનો ઉપયોગ કરે છે, જેમાં ફેસબુક, વોટ્સએપ જેવી એપ્લિકેશન હોય છે. આવી એપ્લિકેશનનો ઉપયોગ કરતા પહેલા સાવધ રહેવું જરૂરી છે. કેટલાક લોકો તમારી ડુપ્લિકેટ પ્રોફાઇલ બનાવીને તેનો દુરુપયોગ કરે છે. તમારી પર્સનલ માહિતીને ક્યારે આવી સાઇટ્સ પર શેર ન કરો. આ ઉપરાંત ક્યારે ઈમેલ પર તમને કરોડોની લોટરી લાગી છે તેવો ઈમેલ આવે છે અને પૈસા વિદેશથી આવવાના છે, જેને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરવા ટેક્સ માટે તમારી પાસેથી મોટી રકમ માંગે છે. આવા ઈમેલ બિલકુલ ખોટા હોય છે, તેનો વિશ્વાસ ક્યારેય ના કરવો. 24 કલાકમાં લોન મેળવો જેવા સમાચાર વાંચીને જરૂરિયાતમંદ લોકો ભોળવાઈ જાય છે અને ફસાઈ જાય છે. યાદ રાખો, દુનિયાની કોઈ જ બેંક પૂરેપૂરા ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા વગર લોન આપતી જ નથી અને લોન આપતા પહેલા કોઈ જ પૈસા માંગતી નથી. સાયબર ક્રાઇમની શરૂઆત આપણી જ માનસિકતાથી થાય છે. આવા લોકો મફતમાં વસ્તુ આપવાની ક્યાં તો ડબલ ફાયદો કરી આપવાની વાત કરે છે. પણ એક વાત ધ્યાન રાખજો, દુનિયામાં કોઈ પણ વસ્તુ મફત મળતી નથી. એટલા માટે કોઈ પણ નિર્ણય કરતા પહેલા 10 વાર વિચારજો. આપણે રાખેલી સાવધાની જ આ સાયબર ક્રાઇમને રોકવાનો સૌથી મોટો રસ્તો છે. તેના માટે કેટલીક અગત્યની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તમારા બેંક, ફેસબુક, ઈમેલ અકાઉન્ટ, એટીએમ વગેરેના પાસવર્ડ ક્યારેય કોઈને જણાવશો નહીં. તમે ધંધાકીય હેતુ માટે જે ઈમેલ આઈડી સાથે વ્યવહાર કરો છો તેમાં જરા પણ ચેન્જ લાગે તો તેની સાથે વ્યવહાર ના કરવો, અથવા તો ફોન કરીને જે તે વ્યક્તિ સાથે વાત કરીને ખરાઈ કરવી. કોઈ પણ બેંક ક્યારે તેના ક્રેડિટ કાર્ડ, એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ વિશેની માહિતી ક્યારે ફોન કરીને પૂછતી નથી. માટે આવા કોલ્સ આવે તો તેને માહિતી ના આપવી અને શંકાસ્પદ માલુમ થાય તો તરત પોલીસને જાણ કરવી. પાસવર્ડ હંમેશા ન્યુમેરિક, આલ્ફાબેટિક અને સ્પેશિયલ કેરેક્ટર વાળા રાખવા અને તેને સમયાંતરે બદલતા રહેવું. મોબાઈલ ફોનમાં ક્યારેય કોઈ અકાઉન્ટને લગતી કોઈ અંગત માહિતી ના રાખવી. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ક્યારેય પણ અજાણ્યા કમ્પ્યુટર કે સાયબર કેફેમાં જઈને ના કરવું. ઓનલાઈન શોપિંગ હંમેશા વિશ્વાસપાત્ર વેબસાઇટ પરથી જ કરવું. તમારા ઈમેલ, નેટ બેન્કિંગ અને બીજા અન્ય ઓનલાઈન અકાઉન્ટ્સને મોબાઈલ ફોન વેરિફિકેશન સાથે જોડવા. સ્પામ ઈમેલની કોઈ પણ હાઇપરલિંક પર ક્યારેય ક્લિક ન કરવું. વોટ્સએપ કે બીજી એપ્લિકેશન ઉપર ગંદા મેસેજીસ કે વિડીયો શેર કરવા એ પણ સાયબર ક્રાઇમ ગણાય છે. માટે આવી વસ્તુઓને પ્રોત્સાહન આપવું નહીં. દરેક વખતે ઇન્ટરનેટના ઉપયોગ બાદ બરાબર લોગઆઉટ કરવાની ટેવ પાડો. તમને તમારી આસપાસ સાયબર ક્રાઇમની કોઈ હરકત અથવા કોઈની સંડોવણી વિશે જાણ થાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવો. ગુનો થાય એ પછી એનો ઉકેલ મેળવવા કરતાં ગુનો થાય એ પહેલાં જ એને રોકી લેવો હિતાવહ છે. યાદ રાખો, મફત એ મહાઆફતને આમંત્રણ આપે છે. સાવધાની જ સાચો ઉપાય છે. અમદાવાદ સિટી પોલીસ આપની સુરક્ષા માટે હંમેશા તત્પર. આપની સુરક્ષા વિશેની વધુ માહિતી માટે અમદાવાદ સિટી પોલીસની વેબસાઇટ તેમજ ફેસબુક પેજના સંપર્કમાં રહો. અમદાવાદ સિટી પોલીસ તમારી સુરક્ષા માટે હંમેશા તૈયાર.